ચલો કેમ છો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 માટે વિષય છે વિજ્ઞાન, બરાબર, ચેપ્ટર નંબર 9 ભૂમિ, એના વિશે આપણે આગળ ઘણું બધું જોઈ ગયા હતા કે ભૂમિ જીવનથી ભરપૂર, બરાબર, કેવા કેવા પ્રકારની માટી હોય, પછી તો આપણે એક માટી જે ફૂલે અને ગ્લાસમાં આપણે આપણે ઘરે કરી શકીએ એના વિશે ચર્ચા કરી ગયા હતા. બીજી વસ્તુ કે ભૂમિના સ્તર કેટલા હોય, અંદર એ બી સી અને આધાર ખંડો, બરાબર, ત્યાં સુધી આપણે જોયું કે ઉપરનું સ્તર કેવું હોય, વચ્ચે કેવું હોય, નીચે કેવું હોય, કોઈ બિલ્ડિંગ બનતું હોય અને એનો ખાડો ખોદાતો ત્યારે આ વસ્તુ આપણે નોટ કરી હશે, બરાબર છે. ચલો હવે છે ભૂમિના પ્રકાર. ભૂમિના પ્રકાર એટલે શું, બરાબર, કેટલા પ્રકાર, પેલા તો એ ખબર હોય છે કે ભૂમિ એટલે શું, બરાબર, તો કે પથ્થરના ખડકો અને સેન્દ્રીય પદાર્થોના મિશ્રણને ભૂમિ કહે છે. પથ્થરના જે ખડકો હોય અને સેન્દ્રીય પદાર્થો, એની વાત કરી દીધી, એની વ્યાખ્યા એ દીધી, બરાબર, તો એ બેના મિશ્રણને ભૂમિ કહે છે. ચલો ભૂમિના કેટલા પ્રકાર છે, તો કે રેતાળ ભૂમિ, ચીકણી ભૂમિ અને ગોરાળી ભૂમિ. હવે આના વિશે આપણે ચર્ચા કરશું. આટલો ખ્યાલ આવી ગયો, એક્ઝામમાં આ વસ્તુ પૂછે કે ભૂમિની વ્યાખ્યા આપો, એના પ્રકાર જણાવો, બરાબર, ટૂંકમાં માહિતી આપો. મોટો ક્વેશ્ચન પૂછવો હોય તો એવી રીતે પૂછી શકે કે ટૂંકમાં માહિતી આપો, તો પહેલા વ્યાખ્યા લખવી પડે, પછી રેતાળ ભૂમિ તો એની વ્યાખ્યા, એની ટૂંકમાં અંદર માહિતી, ચીકણી ભૂમિ અને ગોરાળી ભૂમિ. ક્લિયર આવી વસ્તુ? ચલો પછી મોટા ક્વેશ્ચનમાં અથવા તો એક માર્કમાં પૂછવો તો ખાલી વ્યાખ્યા અને ખાલી પ્રકાર પણ પૂછી શકાય, બરાબર છે. ચલો હવે આપણને એમ થતું હશે કે એક્ઝામનું આ ચેપ્ટર આપણે સ્વાધ્યાય પોથીમાં ટેક્સ્ટ બુકમાં કરાવીએ છીએ, પણ એક્ઝામનું શું, તો આપણે આયોજન કરીએ છીએ, બરાબર છે, એક્ઝામ પણ તમારી લેવા છે, જે મંથલી આપણે વીકલી લેતા હોય એવી રીતના મંથલીનું આયોજન કરીએ છીએ, પણ તમને પેપર આપવામાં આવશે, બરાબર છે, તો એક્ઝામની પણ તૈયારી કરીને રાખવી, ગમે ત્યારે એક્ઝામ તમને આયોજન આપશે. ચલો તમે જાણો છો કે પથ્થરોના અપક્ષયની વ્યાખ્યા આપી દીધી હતી મેં તમને, એ નાના ખડકો અને વિવિધ પદાર્થોનું નિર્માણ કરે છે જેમાં રેતી અને ઝીણી માટીનો સમાવેશ થાય છે. રેતી અને ઝીણી માટીના માત્ર તેઓ કયા પથ્થરમાંથી ઉત્પન્ન થાય છે તેના પર આધારિત તે પિતૃ પથ્થર કહે છે. કેવા પથ્થરોમાંથી નિર્માણ થાય તેને પિતૃ પથ્થર કહેવાય, એટલે કે પથ્થરના ખડકો અને સેન્દ્રીય પદાર્થોના મિશ્રણને ભૂમિ કહે છે. વિવિધ સજીવો જેવા કે બેક્ટેરિયા, વનસ્પતિના મૂળ અને અળસિયા ભૂમિનું મહત્વનો ભાગ છે. અળસિયા છે જે ભૂમિની અંદર હોય, બરાબર, એ વનસ્પતિમાં વૃદ્ધિનું પ્રમાણ વધારે, બરાબર છે, એટલે બેક્ટેરિયા, વનસ્પતિના મૂળ, આ બધું એક મૂળભૂત ભાગ છે. ભૂમિનું વર્ગીકરણ તેમાં રહેલા વિવિધ કણોની માત્રાને આધારે થાય છે. જો ભૂમિમાં વિશાળ માત્રામાં કણો રહેલા હોય તો તેને રેતાળ ભૂમિ કહે છે. જો ભૂમિને, બરાબર છે, આ પહેલો જ પ્રકાર, જો ભૂમિમાં વિશાળ માત્રામાં મોટા કણો રહેલા હોય તો રેતાળ, શબ્દાર્થ રેત એટલે મોટા કણો હોય તો તેને રેતાળ ભૂમિ કહે છે. વ્યાખ્યા યાદ રાખવાની. જો ભૂમિમાં ઝીણા કણો પ્રમાણમાં વધારે હોય, ઝીણા કણો હોય પ્રમાણમાં વધારે તો એને ચીકણી ભૂમિ કહે છે. જો ભૂમિમાં મોટા તેમજ ઝીણા કણો એક સાથે રહેલા હોય તો એને ગોરાળી ભૂમિ કહે છે. જો મોટા કણો હોય તો રેતાળ ભૂમિ, નાના ઝીણા કણો હોય તો ચીકણી ભૂમિ, બેનું પ્રમાણ હોય એમાં નાના અને મોટા કણો બંનેનું પ્રમાણ હોય તો એને ગોરાળી ભૂમિ કહે છે. ત્રણેય વ્યાખ્યા કમ્પ્લીટ. ચલો આમ ભૂમિ રેતાળ, ચીકણી અને ગોરાળી એટલે કે છિદ્રાળુ પ્રકારની હોય છે. ચલો ભૂમિમાં રહેલા કણોનું કદ એ ભૂમિની ગુણવત્તા પર ખૂબ જ ઘેરી અસર કરે છે. એનું કદ તો કે ભૂમિની ગુણવત્તા ઉપર અસર કરે. રેતીના કણો ખૂબ જ મોટા હોય છે, તેઓ એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા હોતા નથી. મોટા કણો હોય એટલે ગાઢ રીતે જોડાયેલા હોતા નથી, તેથી તેમની વચ્ચે ખૂબ જ અવકાશ જોવા મળે છે. અવકાશ એટલે કે તેની વચ્ચે જગ્યા જોવા મળે છે. આ અવકાશમાં શું થાય, તો કે એમાં હવા ભરાય, બરાબર. રેતાળ ભૂમિમાં કેવા હોય, ખડકો મોટા હોય તો એમાં એકબીજા વચ્ચે અવકાશ જોવા મળે, એટલે કે જગ્યા જોવા મળે. આ જગ્યામાં અંદર હવા ભરાય છે. આપણે કહીએ કે રેતી એ વાયુ મિશ્રિત હોય છે. પાણી ખૂબ જ સરળતાથી રેતીના કણો વચ્ચેથી નીચે આવે છે. શું થાય, તો કે વચ્ચે જગ્યા હોય એટલે પાણી સરળતાથી નીચે આવે છે. આથી રેતાળ ભૂમિ હલકી, છિદ્રાળુ અને સૂકી હોય છે. ચીકણી ભૂમિમાં માટીના કણો ખૂબ જ નાના હોય છે અને એકબીજાથી ચુસ્ત જોડાયેલા અને હવા માટે ખૂબ જ ઓછો અવકાશ એટલે ઓછી જગ્યા છોડે છે. રેતાળ ભૂમિથી વિપરીત ચીકણી માટીના કણોની વચ્ચે નાની જગ્યા
જેથી ચીકણી માટીમાં ખૂબ જ ઓછી હવા હોય છે, પરંતુ તેઓ વજનમાં ભારે હોય છે, કારણ કે તેઓ રેતાળ ભૂમિ કરતાં વધુ પ્રમાણમાં પાણીને રોકી રાખે છે અને હવા માટે અવકાશ આવવા દેતી નથી ચીકણી ભૂમિ. બરાબર, એટલે રેતાળ ભૂમિ હોય તો પાણી સરળતાથી ભેજે છે, અને ચીકણી ભૂમિ છે રેતાળના પ્રમાણમાં પાણીને વધુ શોષી લે છે. બરાબર છે. ચલો, વનસ્પતિની વૃદ્ધિ માટે ગોરાળ ભૂમિ સૌથી શ્રેષ્ઠ છે. ભૂમિ એ હેતી માટી અને અન્ય પ્રકારના ભૂમિના કણોની બનેલી હોય છે, જેને કાપ કહે છે. બરાબર છે. ગોરાળ ભૂમિ એ રેતી માટી અને અન્ય પ્રકારના ભૂમિના કણોની બનેલી હોય છે, જેને કાપ કહે છે. નદીના કાંઠા ઉપર કાપ એકત્ર થાય છે. કાપના કણનું કદ રેતી અને માટીના કણના કદની વચ્ચે હોય છે. ગોરાળ ભૂમિમાં પણ ફરજ જોવા મળે છે. આ ભૂમિ વનસ્પતિ વૃદ્ધિ માટે યોગ્ય જલ ક્ષમતા ધરાવે છે. બરાબર. ચલો, તે વિશે જોઈ લીધું. ખૂબ જ મહત્વની વનસ્પતિના વૃદ્ધિ માટે જો ભૂમિ હોય તો ગોરાળ ભૂમિ છે. ચીકણી ભૂમિ જે છે પાણીનો સંગ્રહ વધારે કરી લે છે, જ્યારે રેતાળ ભૂમિ પાણીનો સંગ્રહ કરી શકતી નથી, એટલે સરળતાથી નીકળી જાય. સુકાંત તેના કણો વચ્ચે અવકાશ હોય છે. બરાબર. ચલો, હવે એક પ્રવૃત્તિ આપેલી છે, એમાં જુઓ તો કે માટીવાળી ગોરાળું અને રેતાળ ભૂમિના નમૂના એકઠા કરો. બરાબર, આપણે ઘણી જગ્યાએ જોયું તો કે ગોરાળ કે રેતાળ ભૂમિ એના નમૂના બધા એકઠા કરવાના. આ નમૂનામાંથી એકાદ પ્રકારની ભૂમિને મુઠ્ઠી ભરી અને તેમાં પથ્થર, કાંકરા અને ઘાસ વગેરે જે મિશ્રિત હોય એને દૂર કરી નાખવાના. હવે તેમાં ટીપુ ટીપુ પાણી નાખીને શું કરવાનું, ગોંધ સૂજાવવાનું, એટલે કે આપણે કેમ લોટ બાંધતા હોય એટલી એના જેવું એટલા પ્રમાણમાં પાણી નાખો કે જેથી માટીનો દડો બનાવી શકાય. આપણે રમકડા બનાવતો હોય ત્યારે જોઈએ, આપણે કોઈ પણ પ્રકારની માટી લઈ લો. બરાબર. હવે એને ચારી અને શું કરવાનું, તો કે જે કાંકરા અને નકામી જે વસ્તુ હોય અંદર, વનસ્પતિ કે કોઈ કઈ અંદર વસ્તુ આવેલી હોય એ બધું નીકળી ધીમે ધીમે પાણી નાખી જાણે દડો બને ત્યાં સુધી આપણે લોટ બાંધતા હોય એવી રીતે. બરાબર છે. પણ તેની સાથે ચીકણો ન હોવો જોઈએ. ભૂમિમાંથી દડો બનાવવાનો પ્રયત્ન કરો. સીધી સપાટી પર દડાને નળાકારની જેમ ભણો. નળાકારમાંથી એક રિંગ જેવી રચના બનાવો. બીજા નમૂનાઓ વડે આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. બરાબર. અને પછી જુઓ કે કયા પ્રકારની માટીમાંથી આપણે રમકડા બનાવી શકીએ છીએ. ચલો, એ માટે એ આકૃતિ જુઓ પાછળ આપેલી છે. એમાં જે લોટની જેમ બરાબર માટીને ચારીને નકામા પદાર્થો કાઢીને બનાવેલી છે. બીમાં શું કહ્યું, તો કે એક દડો બનાવ્યો. બરાબર છે. જો પછી સી એટલે આ ગુંદી અને એક આપણે લોટ બાંધી એવી રીતના બનાવ્યો. સીમાં દડો બનાવ્યો. ડીમાં શું કર્યું, એને નળાકાર વાળી દીધું. આપણે લોટ બાંધી ઘણી વખત તો અલગ અલગ વસ્તુ બનાવવા આવી છે. બરાબર છે. પછી એમાંથી એક રિંગ બનાવી દીધી. તો આવી રીતે ભૂમિમાંથી શું કરે છે, આ બધી માટીમાંથી બરાબર અલગ અલગ પ્રકારના રમકડા બનાવે છે. બરાબર છે. તો આપણને ખ્યાલ આવે કે રમકડા કેવી રીતે લોકો બનાવતા હશે. બરાબર છે. તો આપણને તમને એટલું આઈડિયા આવ્યો હશે કે કઈ માટીમાંથી ગોરાળું અને રેતાળ ભૂમિના નમૂનામાંથી શેમાંથી રમકડા બનતા હશે, તો કે રેતાળમાં તો વેતી જો એને તમે પાણી નાખો તો શું કરે, પાણીને જતું કરી દે, શોષતું નથી. એટલે કે આ બે ઓપ્શનમાંથી જોઈએ તો ગોરાળું ભૂમિ છે એમાંથી જ માટીના વાસણો બનાવતા હશે. બરાબર છે. ચલો, તો આપણને ખ્યાલ આવે. હવે આપણે કોઈ સ્કૂલે કે એવી રીતના કહીએ કે માટીના વાસણો બનાવવા છે. બરાબર છે. તો તમે આવી પ્રકારની ભૂમિ છે એમાંથી તમે અલગ અલગ પ્રકારના વાસણો બનાવી શકો છો. ચલો, ભૂમિના ગુણધર્મો એ આપણે ભૂમિના પ્રકાર અને એની વ્યાખ્યા વિશે જોયું. ભૂમિના ગુણધર્મો કેવા હોય, બરાબર, એના વિશે આના પછીના લેક્ચરમાં આપણે ચર્ચા કરશું. બરાબર, અત્યારે અહીંયા સુધી રાખીએ. ચલો, થેન્ક યુ.